રસોડામાં વપરાતા સાધનોના નામ ગુજરાતીમાં. ચપ્પુ, ચપ્પુ. રકાબી, રકાબી. જગ, જગ. કપ, કપ. ગેસનો બાટલો, ગેસનો બાટલો. કડાઈ, કડાઈ. તપેલી, તપેલી. ફ્રીઝ, ફ્રીઝ. મિક્સર, મિક્સર. વાટકો, વાટકો. બરણી, બરણી. ચમચી, ચમચી. ચીપીયો, ચીપીયો. સાણસી, સાણસી. ઢાંકણું, ઢાંકણું. વેલણ, વેલણ. કાંટા ચમચી, કાંટા ચમચી. થાળી, થાળી. કીટલી, કીટલી. ખમણી, ખમણી. ગરણી, ગરણી. કુકર, કુકર. એપ્રન, એપ્રન. આડણી, આડણી. ખાંડણી દસ્તો, ખાંડણી દસ્તો. ઓવન, અવન. છાલ ઉતારવાનું ચપ્પુ, છાલ ઉતારવાનું ચપ્પુ. શૂંધવા માટેનું સાધન, શૂંધવા માટેનું સાધન. ટોસ્ટર, ટોસ્ટર. દીવાસળી, દીવાસળી. મસાલિયું, મસાલિયું. ચૂલો, ચૂલો. ગેસ, ગેસ. માટલું, માટલું. કપ રકાબી, કપ રકાબી. જારો, જારો. વલોણું, વલોણું. તાવેથો, તાવેથો.